જો વિદ્યાર્થી મિત્રો મજામાં, આજે આપણે ધોરણ 6માં વિજ્ઞાનમાં પાર્ટ 5 પદાર્થોનું અલગીકરણ એના વિશે ભણીશું. એમાં ભાગ પહેલો. ઘણી બધી વાર એવું બને છે કે આપણે કોઈ પદાર્થને મિશ્રણમાંથી અલગ કરતા હોઈએ. ચા ગળતી વખતે ચાની ભૂકીને ગરણી વડે પ્રવાહીથી અલગ કરવામાં આવે છે. જોયું છે ને વિદ્યાર્થી મિત્રો? લણણી સમયે દાણાઓને ડૂંડાથી અલગ કરવામાં આવે છે. માખણ મેળવવા માટે દૂધ કે દહીંને વલવામાં આવે છે. પ્રકરણ 3માં શીખ્યા મુજબ રૂમાંથી બીજને રેસાથી અલગ કરવા માટે પીંજવામાં આવે છે, એ આપણે અગાઉ જોઈ ગયા. કદાચ તમે મીઠાવાળા પૌવા કે દલિયા એટલે કે ઘઉંના ફાડાની વાનગી ખાધા હશે. જો તેમાં તમને મરચા દેખાય તો તમે તેને ખાતા પહેલાં ખૂબ સાવચેતી પૂર્વક અલગ કાઢી લો છો. જો તમને એક ટોપલીમાં કેરી અને જામફળ ભરીને આપવામાં આવે તથા તેને અલગ કરવાનું કહેવામાં આવે છે, તમે શું કરશો? તો એક પ્રકારની વસ્તુ લઈને તેને અલગ પાત્રમાં મૂકશો, ખરું ને? સરળ લાગે છે, પરંતુ જે પદાર્થને આપણે અલગ કરવાના છે તે કેરી કે જામફળ કરતાં નાના હોય તો શું કરીશું? ધારી લો કે તમને મીઠું ભેળવેલી રેતીનો પ્યાલો ભરીને આપ્યો છે. હાથ વડે રેતીના દાણા ઉપાડીને મિશ્રણમાંથી અલગ કરવા શક્ય જ નથી. હવે તમને એમ કે હવે આપણે આ વસ્તુ બધી અલગ કરી શકીએ છીએ, બરાબર વિદ્યાર્થી મિત્રો? પણ તમને આવી વસ્તુ કહે કે મીઠામાંથી રેતી દૂર કરો, કરી શકશો? સંભવ નથી. પ્રવૃત્તિ 1 જોઈએ. કોષ્ટક 5.1ની કોલમ 1માં અલગીકરણની કેટલીક રીતો આપેલી છે. અલગીકરણ એટલે કે અલગ પાડવાની રીત, એમાં કેટલીક રીતો છે. અલગીકરણનો હેતુ તથા અલગ કરેલા ઘટકોનો ઉપયોગ અનુક્રમે કોલમ 2 અને કોલમ 3માં દર્શાવેલો છે. જો કે કોલમ 2 અને કોલમ 3ની માહિતી થોડી આડી અવળી થઈ ગઈ છે. શું તમે તે રીતે તેના હેતુ તથા અલગ કરેલા ઘટકોના ઉપયોગ સાથે યોગ્ય રીતે જોડી શકશો? જોઈએ તો આપણે અહીંયા આપણને આપેલું છે અલગીકરણની પદ્ધતિ. તો પેલું છે ચોખામાંથી કાંકરા દૂર કરવા. તો અહીંયા અલગીકરણ કરવાનો આપણો હેતુ શું છે? તો બિન ઉપયોગી ઘટકને દૂર કરવા માટે, બરાબર ને? તો અલગ કરેલા ઘટકોને આપણે શું કરીએ? આપણે ઘન ઘટકને ફેંકી દઈએ છીએ ચોખામાંથી કાંકરા દૂર કરવા માટે, બરાબર. માખણ મેળવવામાંથી દૂધને વલો, તો બીજા જુદા જુદા પણ ઉપયોગી ઘટકોને અલગ કરવા થઈ શકશે. આપણે બંને ઘટકોનો ઉપયોગ કરીએ છીએ. હવે ચાની ભૂકીનું અલગીકરણ, કચરો કે નુકસાનકારક ઘટકોને દૂર કરવા માટે આપણે કચરાને ફેંકી દઈએ છીએ. તો અહીંયા આપણે જોડવાનું છે. અહીંયા શું કીધું છે આપણે? શા માટે આપણે પદાર્થોને અલગ કરીએ છીએ? તો એના આધારે માહિતી આપી છે, બરાબર. એ તમારે ગોઠવવાનું છે. હવે આપણે જોઈએ છીએ કે કોઈ પદાર્થનો ઉપયોગ કરતાં પહેલાં આપણે તેમાં રહેલા નુકસાનકારક કે બિનઉપયોગી પદાર્થને અલગ કરીએ છીએ, બરાબર. ક્યારેક આપણે ઉપયોગી ઘટકનો અલગ ઉપયોગ કરવો હોય તો તેને જુદા પાડીએ છીએ. જે પદાર્થોને જુદા પાડવા હોય તે અલગ અલગ કદના કે ઘટકોના હોવા જોઈએ. સાંભળજો વિદ્યાર્થી મિત્રો, જે ઘટકોને અલગ કરવા હોય તે કેવા હોવા જોઈએ? અલગ અલગ કદના અને ઘટકોના હોવા જોઈએ. તે ઘન, પ્રવાહી કે વાયુ પણ હોઈ શકે છે. તો જુદા જુદા ગુણધર્મો ધરાવતા હોય તેવા પદાર્થોને આપણે કઈ રીતે અલગ કરી શકીએ? હવે આપણે જોશું અલગીકરણની પદ્ધતિઓ. પહેલી છે હાથ વડે વીણવું, બીજું છે અનાજનું છૂટવું, બરાબર. ત્રીજું છે ઉપણવું, ચોથું છે ચાળવું, બરાબર. અને પછી છે નિક્ષેપણ, નિતારણ અને ગારણ, અને છેલ્લું છે બાષ્પીભવન. તો આપણે આ બધી અલગીકરણની પદ્ધતિઓ શીખવાની છે. હવે પહેલું છે હાથ વડે વીણવું. તો આ તો ઇઝી છે. તો આનો ઉપયોગ ક્યાં થાય? તો જો બજારમાંથી ખરીદેલી અનાજની કોઈ થેલી વરખંડમાં લાવો,
હવે અનાજના દાણાને કાગળ ઉપર ફેલાવો. શું તમને કાગળ ઉપર ફક્ત એક જ પ્રકારના દાણા દેખાય છે? શું તેમાં કાંકરા, ફોતરા, તૂટેલા દાણા અને અન્ય ધાન્યના દાણા પણ હોય છે? હવે તમારા હાથ વડે કાંકરા, ફોતરા અને અન્ય ધાન્યને દૂર કરો. તમારા ઘરે પણ તમારા મમ્મી જ્યારે કોઈ વસ્તુ લાવે છે, અનાજ, ચોખા, કોઈ વસ્તુ હોય ધાન્ય, તો તમે એમાં તમે જોજો, એમને ચોખ્ખાઈ એટલે કે જોવા માટે પહેલાં એકવાર ચેક કરી લે છે, બરાબર, અને પોતાના હાથ વડે એમાં કોઈ કાંકરા હોય, પોતરા હોય તો એને અલગ કરતા હોય છે. તો એને કેવું કહેવાય? હાથ વણે વીણું. આ હાથ વડે વીણવાની પદ્ધતિનો ઉપયોગ ઘઉં, ચોખા, દાળમાંથી થોડા મોટા કદનો કચરો, કાંકરા કે પોતરા દૂર કરવા માટે થાય છે. આવા કચરાનો જથ્થો જોકે બહુ મોટો હોતો નથી. આવી પરિસ્થિતિમાં હાથ વડે વીણવાની પદ્ધતિથી સરળતાથી પદાર્થોને અલગ કરી શકાય છે. એટલે કે તમે જે લાવો છો અનાજ, ઘઉં લાયા, ચોખા લાયા કે દાળ લાયા, પણ એમાં જે બિન ઉપયોગી જે કચરો છે કે કાંકરા છે, ફોતરા છે, કચરો એ ઓછો હોય છે, માટે તમે હાથ વડે એને દૂર કરી શકો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો. બીજું છે અનાજનું છડવું, એટલે કે થ્રેસિંગ, છૂટું પાડો. તો જોઈએ, પાકની લણણી પછી, એટલે કે પાક લીધા પછી, તમે ઘઉં અને ચોખાના ડુંડાના ઢગલા ખેતરમાં જોયા હશે. જોયા છે વિદ્યાર્થી મિત્રો? ખેતરમાં જ્યારે વાવણી પછી લણણી કરવામાં આવે છે ત્યારે તેના, એટલે કે અનાજના, એટલે કે ઘઉં અને ચોખાના ડુંડા, એટલે કે પાક જોવા મળે ડુંડા, એ ડુંડાના ઢગલા તમે જોયા હશે. તો ડુંડામાંથી દાણા ગાળતા પહેલાં તેને તડકામાં સૂકવવામાં આવે છે. ડુંડા હોય છે એમાં અનાજના દાણા હોય છે, તો એને ગાળતા પહેલાં શું કરવું? તડકામાં સૂકવવામાં આવે છે. દરેક ડુંડામાં ખૂબ જ દાણા હોય છે, તો ખેતરમાં રહેલા બધા ડુંડામાં રહેલા દાણાની સંખ્યાની કલ્પના કરો. ખેડૂત કઈ રીતે ડુંડામાંથી દાણાને અલગ કરે છે? તો જોઈએ, ઝાડ પરથી કેરી કે જામફળને કોઈ પણ તોડી શકે છે, પરંતુ દાણા તો કેરી કે જામફળ કરતાં ખૂબ જ નાના હોય છે, માટે તેને ડુંડામાંથી ચૂંટવા તો અશક્ય જ છે. તો ડુંડામાંથી દાણાને કઈ રીતે અલગ કરવામાં આવે છે? તો જુઓ, ડુંડા વગેરેમાંથી દાણાને અલગ કરવાની રીતને છડવું કહેવાય, એટલે કે થ્રેસિંગ. સાંભળજો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કરે છે વિદ્યાર્થી મિત્રો. એને જે ડુંડા છે આખો ભાગ, એને એક પથ્થર સાથે અથડાવે લોકો, એની ઉપર મારે, એટલે એમાંથી અનાજના દાણા એક એક તમે લેવા જાઓ તો ઘણો ટાઈમ થાય, બરાબર, એક જ ડુંડામાં રાત પડી જાય. અહીંયા શું કરશે હવે ખેડૂત? એને પછાડશે પથ્થર સાથે, બરાબર, એને છડવું કહેવાય. શું કહેવાય? એને છડવું કહેવાય. શું બોલવાનું? છડવું એટલે ડુંડા વગેરેમાંથી દાણાને અલગ કરવાની રીતને છડવું કહે છે. આ રીતમાં દાણાને ડુંડાથી અલગ કરવા માટે તેને જુડવામાં આવે છે. દાણાને ડુંડાથી અલગ કરવા માટે તેને જુડવામાં આવે છે, એટલે કે પછાડવામાં આવે છે. કેટલીક વાર બળદ વડે પણ છડવામાં આવે છે. મોટા જથ્થામાં દાણાને છડવા માટે યંત્રો પણ વપરાય છે. ત્યારે યંત્રો પણ આવી ગયા છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. ત્રીજું છે ઉપણો, એટલે કે આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો જોયું જશે ને, જ્યાં હવા આવતી હોય, પવન આવતું હોય, ત્યાં ઘઉંને જે આ વસ્તુ જે હોય કોઈ પણ ઉપણવાની, બરાબર, તેની અંદર ઘઉં મૂકી દે, એટલે એની આરે આરે પછાડ આમ કરતા એ બધા જ જે પોતરા હોય, કચરો હોય, એ હલકા હોય, એ વસ્તુ ઉડી જશે. ઓકે, હવે ઉપણું, વિનોવિંગ. સૂકી રેતી સાથે લાકડાનો વહેર કે સૂકા પાંદડાનો ભૂકો મિશ્ર કરો. આ મિશ્રણને ડીશ કે છાપા ઉપર મૂકો. આ મિશ્રણને ધ્યાનથી જુઓ, શું બંને અલગ અલગ ઘટકો સરળતાથી દેખાય છે? શું બે ઘટકોના કણના કદ સમાન છે? શું ઘટકોને હાથ વડે વીણીને અલગ કરવા શક્ય છે? હવે તમારા મિશ્રણને ખુલ્લા મેદાનમાં લઈ જાઓ અને કોઈ ઊંચા પ્લેટફોર્મ પર ઊભા રહો. મિશ્રણને ડીશમાં કે કાગળ પર લો. ડીશ કે કાગળ જેમાં મિશ્રણ રહેલું છે તેને તમારા ખભા જેટલી ઊંચાઈએ રાખો અને તેને થોડું નમાવો, જેથી મિશ્રણ ધીમે ધીમે તેમાંથી સરકી જાય. શું થયું? શું રેતી અને લાકડાનો વહેર એક જ સ્થળે નીચે પડ્યા? શું કોઈ ઘટક હવાથી દૂર ઉડી જાય? શું હવા દ્વારા ઘટકોનું અલગીકરણ થયું? તો હા,
જે લાકડાનો વેર હોય એ દૂર ઉડી જશે, બરાબર, હવાથી, હવાના લીધે. મિશ્રણના ઘટકોને આ પ્રકારે અલગ કરવાની રીતને ઉપણવું કહેવાય. ત્યારે જો વિદ્યાર્થી મિત્રો, જેમ છડવું એટલે શું, તો હવે એવી જ રીતે ઉપણવું એટલે શું, તો મિશ્રણના ઘટકોને આ પ્રકારે અલગ કરવાની રીતને ઉપણવું કહેવાય. મિશ્રણના ઘટકોને આ રીતે અલગ કરવાની પ્રક્રિયાને ઉપણવું કહે છે. ઉપણવાની ક્રિયામાં ભારે અને હલકા ઘટકોને પવન વડે, ઉપણવાની ક્રિયામાં શું થશે વિદ્યાર્થી મિત્રો, તો ભારે અને હલકા ઘટકો, ભારે અને હલકા ઘટકોને પવન વડે કે ફૂંકાતી હવા વડે અલગ કરવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? આમાં ભારે અને હલકા ઘટકો બંને હોય, બરાબર, જ્યારે પવન વડે છૂટ દૂર કરવામાં આવે છે. પણ પડી ગયા વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલાં કયું જોયું, હાથ વડે મીણવું, બરાબર, ત્યાર પછી અનાજનું છડવું અને પછી ઉપણવું. ઓકે, હવે આપણે જોશું ખેડૂતો દ્વારા સામાન્ય રીતે આ પદ્ધતિનો ઉપયોગ ભારે દાણામાંથી હલકા પોતરા દૂર કરવા માટે થાય છે. પોતરાઓ પવન દ્વારા દૂર ઉડી જાય છે અને અનાજના દાણા અલગ થઈને ઉપણવાની જગ્યાએ નજીક ઢગલો બનાવે છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પોતરાઓ પવન દ્વારા દૂર ઉડી જાય છે અને અનાજના દાણા અલગ થઈને ઉપણવાની જગ્યા નજીક ઢગલો બનાવે, જ્યાં આપણને જરૂર છે ત્યાં ઢગલો થઈ જશે. અલગ કરેલા પોતરાનો ઉપયોગ ઢોરના ખોરાક કે તેવા કોઈ હેતુ માટે કરવામાં આવે છે. હવે જોશું ચાળવું, સીવિંગ. ચાળવું એટલે શું? તો ક્યારેક આપણે લોટમાંથી વાનગી બનાવી છે, જે માટે તેમાંથી કચરો તથા ભૂસું દૂર કરવાની જરૂર પડે છે, આપણે શું કરીએ છીએ, તો આપણે એને ચાળી લઈએ છીએ અને તેમાં લોટ નાખીએ છીએ. કરે છે ને વિદ્યાર્થી મિત્રો ઘરે તમારા મમ્મી? ચાળવાથી ચાળણીના છિદ્રોમાંથી લોટ પસાર થાય છે. પહેલાં ચાળી લે, તો ચાળવાથી શું થશે, એ ચાળણીમાં જે છિદ્રો છે નાના નાના નાના, એમાંથી લોટ એટલે ભૂક્કો હોય એકદમ, બરાબર, એ પસાર થઈ જશે. પણ જ્યારે મોટા એના અંદર કચરો હશે, કોઈ કાંકરા હશે, તો ચાળણીમાં ઉપર રહી જાય છે. અનાજ દળવાની ઘંટીમાં ઘઉંને દળતા પહેલાં પોતરા તથા પથ્થર જેવી અશુદ્ધિઓને દૂર કરાય છે. સામાન્ય રીતે થેલો ભરીને ઘઉં એક ત્રાંસા ચારણા એટલે મોટી ચારણી પર નાખવામાં આવે છે. ચારણો તેમાંથી છડવા અને ઉપણવા છતાં પણ રહી ગયેલા કાંકરા, ડાફણા અને પોતરા દૂર કરે છે. સાંભળજો, ચારણો શું કરશે, તેમાંથી છડવા અને ઉપણવા છતાં, આડ છડવાની ક્રિયા થઈ, ઉપણવાની ક્રિયા થઈ, છતાં પણ અમુક કાંકરા અને ડફણા કે પોતરા દૂર કરે, જે રહી ગયા હોય તેને દૂર કરે છે. આમાંથી જો ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે બીજી વસ્તુ તમે ક્યાંક આવું જોયું છે ચાળવાનું? તો અહીંયા જ્યારે કોઈ ધાબા ભરતા હોય, બરાબર, તો એની પહેલાં રેતીને સાફ કરે, રેતીનો જે ભૂક્કો છે, રેતી જે છે એને અલગ કરે, અને કાંકરાને અલગ કરવા માટે આ રીતે જોઈએ તો મોટા કાંકરા અને પથ્થરોને ચાળવાની ક્રિયા દ્વારા રેતીમાંથી દૂર કરવામાં આવે છે. તમે આવા ચારણા બાંધકામના સ્તરોએ પણ જોયા હશે, અહીંયા થોડા મોટા હોય, બરાબર, જે મોટા કાંકરા અને પથ્થરોને રેતીમાંથી દૂર કરે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? પ્રવૃત્તિ ચાર જોઈએ. ઘરેથી એક ચારણી અને થોડી માત્રામાં લોટ વર્ગમાં લાવો. લોટમાં રહેલો કચરો દૂર કરવા તેને ચાળો. હવે ચોકનો ઝીણો ભૂકો કરી તેને લોટમાં ભેળો. શું લોટ અને ચોકના ભૂકાને સરળ ચાળવાથી અલગ કરી શકાશે? જ્યારે મિશ્રણમાં ઘટકોનું કદ અલગ અલગ હોય ત્યારે ચાળવાની ક્રિયા કરવામાં આવે છે. સાંભળજો, ચાળવાનું ક્રિયા ક્યારે થશે? તો મિશ્રણના ઘટકોનું કદ અલગ અલગ હોય, કેવું હોય, અલગ અલગ, ત્યારે, બરાબર. અને ઉપણવામાં શું હતું વિદ્યાર્થી મિત્રો, યાદ કરો તો? ઉપણવામાં શું હતું? તો હલકા અને ભારે ઘટકોને અલગ કરવા માટે, ચાળવામાં અલગ અલગ કદના ઘટકોને અલગ કરવા માટે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જોશું આપણે નિક્ષેપણ, નિતારણ ને ગારણ. તો આમાંથી શબ્દ તમે ગારણનો તો સાંભળેલો છે, બરાબર, નિતારણ પણ, નિતારું નહીં કહેતા, એ પણ સાંભળ્યું છે. જોઈએ શું છે નિક્ષેપણ. ઘણીવાર હાથે વીણીમાંથી કે ઉપણવાથી મિશ્રણમાંથી ઘટકોને અલગ કરવા શક્ય હોતા નથી, કે દરેક વખતે આ રીતે વાપરી શકાય વીણવું, ઉપણવું, ના. ઉદાહરણ તરીકે ચોખા કે દાળમાં માટી કે ધૂળ જેવી હલકી અશુદ્ધિઓ હોય છે,
રાંધતા પહેલાં કરીતી આવી અશુદ્ધિને ચોખા કે દાળમાંથી અલગ કરી શકાય? દાળ અને ચોખાને સામાન્ય રીતે રાંધતા પહેલાં ધોવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. શું કરવામાં આવે છે? ધોવામાં. જ્યારે તેમાં પાણી ઉમેરવામાં આવે છે ત્યારે ધૂળ અને માટીના કણો જેવી અશુદ્ધિઓ અલગ થઈ જાય છે. તે અશુદ્ધિઓ પાણી સાથે વહી જાય છે જે તેને થોડું ડહોળું બનાવે છે. શું કરે છે? પાણી સાથે વહી જાય. તમે જો તમે કોઈ ચોખા કે દાળ કોઈ લો છો તો પાણીમાં ધો તો પાણી ખરાબ થઈ જશે, ચોખ્ખું પાણી ખરાબ. એનું કારણ એની પછી ધૂળ અને માટી જે કણો એ ચોટેલા હોય છે, અશુદ્ધિઓ હોય છે, તો એને ધોવાથી શું થઈ જાય? અશુદ્ધિઓ પાણી સાથે વહી જાય છે. તેને કહેવાય થોડું ડહોળું બનાવે છે. હવે પાત્રના તળિયે શું બેસી જશે? તો ચોખા કે ધૂળ. શા માટે? તમે જોયું છે કે ગંદુ પાણી દૂર કરવા માટે પાત્રને નમાવવામાં આવે છે. જ્યારે મિશ્રણમાં રહેલા વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા બાદ તે નીચે બેસી જાય છે તે પદ્ધતિને નિક્ષેપણ કહેવાય. નિક્ષેપણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? સેડિમેન્ટેશન કહેવાય. જ્યારે મિશ્રણમાં રહેલો વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેરવા બાદ નીચે બેસી જાય છે તે પદ્ધતિને નિક્ષેપણ કહેવાય. ભારે પદાર્થ હોય એટલે પાણીના વગર નીચે બેસી જાય, એને કહેવાય નિક્ષેપણ. જ્યારે પાણી દૂર કરવામાં આવે છે એ રીતે નિતારણ કહેવાય. હવે નિતારણ એટલે શું? તેમાંથી પાણી દૂર કરવાની ક્રિયાને નિતારણ કહે છે. આપણે વિદ્યાર્થી મિત્રો ચાલો થોડા એવા મિશ્રણને શોધીએ જેમાં નિક્ષેપણ અને નિતારણ દ્વારા અલગ કરી શકાય. આ જ સિદ્ધાંત એકબીજામાં ન ભળી જાય તેવા બે પ્રવાહીને અલગ કરવા માટે પણ બે પ્રવાહી બરાબર. જેમ કે ઉદાહરણ તરીકે પાણી અને તેલને તેમના મિશ્રણમાંથી આ રીતે અલગ કરી શકાય છે. કોને? પાણી અને તેલને. જો આવા પ્રવાહીઓના મિશ્રણને થોડી વાર એમ જ રહેવા દેવામાં આવે તો તેઓ બે જુદા સ્તર બનાવે છે. એટલે કે પાણી અને તેલવાળો તમે એમનામ રહેવા દો તો તેલ ઉપર આવી જશે, પાણી નીચે, એટલે બે સ્તર એમનામાં થઈ જશે અલગ અલગ. જે ઘટક ઉપરનું સ્તર બનાવે છે તેને નિતારણ દ્વારા, શું? નિતારણ દ્વારા ત્યાર પછી અલગ કરી શકાય છે. ચાલો ફરી એક ઘન અને પ્રવાહીનું મિશ્રણ લઈએ. ઘન અને પ્રવાહી. ચા બનાવ્યા બાદ તમે ચાની પતી દૂર કરવા માટે શું કરો છો? તો ઘરણી વડે ચાળો છો ને, તો નિતારણ કરવાની કોશિશ કરો તે બહુ મદદરૂપ નહીં થાય. શું થોડી પતી ચામાં રહી જાય છે? હવે ચાને ગાણીમાં કે ગરણીમાં રેડો. શું ચાની બધી જ પત્તી ગરણીમાં રહી જાય છે? આ પદ્ધતિને ગારણ કહેવાય છે બરાબર. ચારણી વડે તમે ચાળો છો ને ચાને, કેમ કે એમાં ચાના ભૂકા કે ચા હોય છે માટે તેને ગારવામાં આવે છે. એટલે કે ગરણી વડે જે ગારવામાં આવે છે એને શું કહેવાય? ગારણ. તો નિતારણ અને ગારણ એ બેમાંથી કઈ પદ્ધતિ બનાવેલી ચામાંથી પત્તી અલગ કરવા માટે વધુ ઉપયોગી છે? તો ગારણ. ચાલો આપણે હવે જે પાણી વાપરીએ છીએ તેનું ઉદાહરણ જોઈએ. શું આપણે બધા દરેક સમય પીવા માટે સલામત હોય તેવું પાણી પીવડીએ છીએ? ના, દર વખતે નથી મળતું. ઘણીવાર નળમાં આવતું પાણી ઢોળું હોય છે. તળાવ કે નદીમાંથી લાવેલું પાણી ખાસ કરીને વરસાદ પછી ઢોળું હોઈ શકે છે. ચાલો કેટલીક એવી અલગીકરણની પદ્ધતિઓ જોઈએ જેના દ્વારા પાણીમાંથી માટી જેવી અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણો પહેલો ભાગ અહીંયા સુધી રાખીએ છીએ. અત્યાર સુધી આપણે શું શીખ્યા? તો અલગીકરણની પદ્ધતિઓ, એમાં હાથ વડે મીણવું, ઉપણવું, નિતારણ, ગારણ, નિક્ષેપણ. ખ્યાલ આવી ગયો ને વિદ્યાર્થી મિત્રો તમને આમાં બરાબર. હવે આપણે અગાઉનું જોશું. ચલો આવજો.